જેતપુર તાલુકાના વીરપુર ગામે એક ધરાર પ્રેમી શખ્સે મહિલાની છરીના ઘા મારીને ગળું કાપી હત્યા નિપજાવી હતી. જો કે ગણતરીના કલાકોમાં જ વીરપુર પોલીસે આરોપીને ઝડપી પાડી પૂછપરછ કરતા પ્રેમાદ બનીને હત્યા કર્યાની કબૂલાત આપી હતી. વીરપુરમાં રહેતી કંચનબેન વાઘેલા નામની પરિણીત મહિલા આજે જેતપુર સ્થિત એક કારખાનામાંથી મજૂરી કામ પૂર્ણ કરી નિત્યક્રમ મુજબ સાંજના સમયે પોતાના ઘરે જલારામનગર વિસ્તારમાં પરત આવતી હતી ત્યારે રસ્તામાં અવાવારું ખેતર જેવી જગ્યામાં તેણીની કોઈ અજાણ્યા શખ્સે શરીરના ઘા મારી હત્યા નિપજાવીને નાસી ગયો હતો. પોલીસે ગણતરીના કલાકમાં આરોપીને પકડી પાડી આગળની તાજવીજ હાથ ધરી છે. બીજી તરફ પોલીસને સગવડ મળતા બસ સ્ટેન્ડ પાસે વાહનમાં બેસી ભાગવાની ફિરાકમાં હતો ત્યાં જ આરોપીને ઝડપી લીધો હતો, જેની પૂછપરછ કરતા પોતાનું નામ નારાયણભાઈ કેશુભાઈ ડાલિયા ઉંમર વર્ષ 40 અને જેતપુરના દેરડી ધાર પાસે રહેતા હોવાનું તથા છૂટક મજૂરી કરી ગુજરાન ચલાવતો હોવાનું જણાવ્યું હતું. હત્યાના કારણ વિશે પોલીસે પૂછતા જણાવેલું કે જેતપુરમાં સામાકાંઠે સ્થિત તેના મકાનમાં 15 વર્ષે પૂર્વ મૃતક કંચનબેન ચાવડ તેણીના પતિ સાથે ભાડે રહેતી હતી ત્યારે પ્રેમ સંબંધ બાંધેલ હતો. ત્યારબાદ 6-1 વર્ષ પૂર્વે મૃતક તેણીના પતિ ગોવિંદભાઈ વાઘેલા સાથે વીરપુર રહેવા આવી ગઈ હતી, જેથી સંપર્ક ઓછો થઈ ગયો હતો. પરંતુ કેશુ પીસો છોડતો ન હતો, જેમાં આજે કંચનબેન મજૂરી કામ પતાવી પોતાના ઘરે પરત ફરતી હતી ત્યારે તેણીનો પીછો કરી શરી વડે હુમલો કર્યો હતો. કંચનબેને શરીરના ઘાથી બચવા હાથ આડા રાખતા શરીરના ઘા લાગેલા હતા, જેથી કેશુએ શરી વડે ઘરું રેસી નાખતા તેણીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પરિણામે આ મામલે વીરપુર પોલીસે આરોપીને પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આશીષ પાટડીયા, ZSTV, જેતપુર.